नमस्कार, वेलकम टू द माय चैनल चाइल्ड गुरुजी। तो आज આપણે ધોરણ 8 માં ચેપ્ટર નંબર 11 માપન અને તેમાં સ્વાધ્યાય 11.2 માં પ્રશ્ન નંબર 3 સુધી પહોંચ્યા છીએ। આના આગળના વિડિયોઝમાં આપણે પ્રશ્ન નંબર 2 સુધી કમ્પ્લીટલી ક્લિયર જોઈ તો આજે જોઈશું આપણે પ્રશ્ન નંબર 3 સંપૂર્ણ રીતે। તો ચાલો મિત્રો વિડિયો સ્ટાર્ટ કરીએ। તેના પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બાજુમાં પહેલા બેલ બટનને ઓન કરી દેજો જેથી મારી આવનારી દરેક વિડિયો નોટિફિકેશન તમને મળતી રહેશે સૌથી પહેલા। તો ચાલો મિત્રો વિડિયો સ્ટાર્ટ કરીએ। સૌ પ્રથમ પ્રશ્ન નંબર 3 છે કે એક સમલંબ ચતુષ્કોણ આકારના ખેતરની એબીસીડીની વાડની લંબાઈ 120 મીટર છે। એટલે કે એબીસીડી આ પ્રકારનું એક ખેતર છે અને તેની ચારે બાજુની લંબાઈ એટલે કે પરિમિતિ આપણને 120 મીટર આપેલી છે। જો બીસી બરાબર 48 મીટર એટલે કે બીસી બરાબર 48 મીટર, સીડી બરાબર 17 મીટર અને એડી બરાબર 40 મીટર છે तो चतुष्कोणનું क्षेत्रफળ શોધો। बाजू एबी ए समांतर बाजू एसी અને बीसी ने लंब છે। જો આ બે સમાંતર બાજુ આપી છે તો તેના માટે લંબ એટલે કે એબી બરાબર લંબ છે। લંબની આપણે જરૂર ક્યારે પડશે? જ્યારે આપણે ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર મૂકશું ત્યારે આપણને જરૂર પડશે ને તેમાં એબી આપણે કામ આવશે। પરંતુ આપણને એબીનું માપ નથી આપ્યું। આપણને ખબર છે કે પૂરી પરિમિતિ 120 આપેલી છે તો તેના પરથી એબીનું માપ મળી જશે। तो આપણે લખી શકીએ છીએ કે ચતુષ્કોણની પરિમિતિ બરાબર બાજુઓના માપ થાય। બાજુના માપ એટલે કે બધી બાજુના માપ થાય। ચતુષ્કોણની પરિમિતિ આપણને 120 મીટર આપી છે। બાજુના માપ એટલે કે AB પ્લસ BC પ્લસ CD પ્લસ DA એટલે કે AB પ્લસ BC પ્લસ CD પ્લસ DA એટલે કે બધી બાજુઓનો સરવાળો। 120 આપણે એમના એમ રાખીશું। AB પણ ABનું માપ એમના એમ રહેશે। ABનું માપ આપણને ખબર નથી માટે એમના એમ રહેશે। BC બરાબર 48, CD બરાબર 17 એન્ડ DA બરાબર 40 રહેશે। ફરીથી 120 એમના એમ 48 પ્લસ 17 પ્લસ 40 એટલે 4 ને 4 8 ને 1 9 9 ને બીજા 15 એટલે કે 105 તો AB પ્લસ 105 120 એમના એમ 105 ને આ બાજુ લાવીએ તો માઇનસ 105 બરાબર AB ને કરતા બનાવીએ તો માટે AB બરાબર 120 માંથી 105 જશે તો કેટલા વચ્ચે 15 અને એકમ કયો છે? મીટરનો। 15 મીટર પરિમિતિનું આપણને AB શોધવાનું હતું પરિમિતિ દ્વારા તો આ મળી ગયું। કેટલું મળ્યું? 15 મીટર। આ લખી દઈએ તો આગળ કામ આવશે। પરિમિતિ મળી ગઈ। હવે ક્ષેત્રફળ શોધવાનું છે તો ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? ચતુષ્કોણના એટલે કે સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા તે બંને વચ્ચેનું અંતર અથવા તો તે બંને સમલંબનો વચ્ચેનું અંતર। તો આપણે શું લખશું? તે બંને વચ્ચેનું અંતર। ક્લિયર? 1/2 એમના એમ રહેશે ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો એટલે કે AD અને BC સમાન છે જે આપણને ઉપર જ આપેલું છે। તો અહીંયા આપણે 40 પ્લસ 48 લખી શકીએ છીએ। ત્યારબાદ ગુણાકારમાં શું આવશે? 12 તે બંને વચ્ચેનું અંતર એટલે કે AB એટલે કે અહીંયા લખી શકીએ આપણે 15 1/2 એમના એમ ગુણ્યા 48માં 40 ઉમેરો તો 88 ગુણ્યા 15 બરોબર 2/માં છે 88 ઉપર છે તો 2 થી 88 ઉડાડો તો 44 વચ્ચે આપણને શું મળ્યું? 44 ગુણાકાર 15 44 ગુણ્યા 15 કરીએ તો સાઈડમાં કરી લઈશું। ચલો 44 ગુણ્યા 15 1 0 4 એકા 4 4 એકા 4 4 25 નો શૂન્ય વધી પડી 2 4 25 ને 2 22 એટલે કે 066 660 તો આપણે લખી શકશું 660 એકમ કયો આવશે? ચોરસ મીટર અથવા તો મીટર સ્ક્વેર। ગમે તે લખી શકો છો, આપણે લખીશું ચોરસ
મીટર। આ થઈ ગયો આપણો લાસ્ટ આન્સર। આપણે નીચે માટે કરીને લખી શકીશું કે ચતુષ્કોણનું ક્ષેત્રફળ માટે ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 660 ચોરસ મીટર છે। તો અહીંયા આપણે સ્વાધ્યાય 11.2નો પ્રશ્ન નંબર 3 કમ્પ્લીટલી ક્લિયર કરીએ છીએ। તો મિત્રો તમને અમારો વિડીયો સારો લાગે તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બાજુમાં આપેલા બેલ બટનને ઓન કરી દેજો જેથી મારી આવનારી દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતી રહેશે સૌથી પહેલાં। તો ચાલો મિત્રો આપણે મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં। આવજો, જય હિન્દ અને જોતા રહેજો ચાઇલ્ડ ગુરુજી।